हेलो फ्रेंड्स, आज આપણે બાળકોને લંચ બોક્સમાં આપવા માટેનો નાસ્તો બનાવીશું। આ નાસ્તો નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે। તો એના માટે મેં અહીં મમરા લીધા છે। તેને સૌપ્રથમ આપણે ચાળી લઈશું એટલે જે કંઈ ઝીણી રજ હોય તે નીકળી જાય। આજે આપણે મમરા અને બીજા નમકીનમાંથી ગુજરાતી ચેવડો બનાવીશું। આ ચેવડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને પચવામાં ખૂબ જ હળવો હોય છે। આ રીતે ચાળણીથી બધા મમરા ચડાઈ જાય ત્યારબાદ આપણે ચોખાના પૌવા પણ આ ચેવડામાં એડ કરવા માટે પહેલાં ચાળી લઈશું। તમે જાડા કે પાતળા ગમે તે પૌવા લઈ શકો છો। મેં અહીં પાતળા પૌવા લીધા છે। આ પૌવા અને મમરાને ચાળીને અલગ રાખી દઈશું। હવે આપણે ઓઇલ ગરમ કરવા રાખીશું। પહેલાં જેટલી વસ્તુ આપણે ફ્રાય કરવાની છે એ ફ્રાય કરી અને છેલ્લે આપણે આ ચેવડાને મિક્સ કરશું। તો મેં અહીં મગફળીના બીને મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવા માટે રાખ્યા છે। શરૂઆતમાં તેલ વધારે નથી આવવા દેવાનું। જાળાની મદદથી આ રીતે ચલાવતા જઈ અને બીને સરસ રીતે ફ્રાય કરી લઈશું। ત્યારબાદ એને જાળાની મદદથી સરખાએ તેલ નિતારી અને એને એક મોટા વાસણમાં કાઢી લઈશું। અને આ જ પ્રોસેસથી બાકી રહેલા બીને પણ આપણે ફ્રાય કરી લઈશું। બી તળતી વખતે જો ગેસની ફ્લેમ હાઈ રાખશો તો બી તમારા બળીને ડાર્ક કલરના થઈ જશે અને ચેવડામાં એનો ટેસ્ટ કડવો આવશે। માટે મીડિયમ ફ્લેમ પર બધા બીને તળી લઈશું। હવે મેં અહીં એક મોટો વાટકો જેટલા મકાઈના પૌવા લીધા છે તે પણ ફ્રાય કરી લઈશું। અને આ પૌવાને પણ મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ રીતે ચલાવતા જઈ અને સારી રીતે ફ્રાય કરી લેવાના છે। ક્યાંયથી કાચા ન રહે તેનું ધ્યાન રાખી અને બધા બેચ આપણે તૈયાર કરી લઈશું। આ ચેવડો બનાવવા માટે મોટી કડાઈમાં જ તેલ ગરમ કરવા મૂકવું જેથી બધી વસ્તુ સારી રીતે ફ્રાય થઈ શકે। તો આ રીતે મેં મકાઈના પૌવાને 2 બેચમાં ફ્રાય કરી લીધા છે। હવે એને કડાઈમાંથી દૂર કરી દઈશું। હવે બાળકોના ફેવરિટ એવા રંગબેરંગી નાના ઝીણા ભૂંગળા આવે છે તે આપણે ફ્રાય કરી લઈશું। આ ભૂંગળા તમે ચેવડોમાં એડ કરશો એટલે બાળકો હોશે હોશે ચેવડો ખાશે। તમે આ ચેવડામાં ફ્રાઈમ્સને પણ આ રીતે ફ્રાય કરી અને એડ કરી શકો છો। આ ભૂંગળા તળતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે તો જ તમારા ભૂંગળા ઝડપથી ફૂલી અને મોટા થઈ જશે। જો ગેસની ફ્લેમ સ્લો રાખશો તો તે સરખાએ ફ્રાય નહીં થાય અને ખાવામાં કડક લાગશે। હવે આ બધા ભૂંગળા ફ્રાય થઈ ગયા છે તો હવે આપણે એમાં ચોખાના પૌવા ફ્રાય કરી લઈશું। તો એના માટે સ્ટ્રેનરમાં આ રીતે પૌવા એડ કરી અને ચમચીની મદદથી ચલાવતા જઈ એને ફ્રાય કરી લઈશું। જો તમે ડાયરેક્ટ કડાઈમાં આ પૌવા નાખશો તો પછી એને બહાર કાઢવા મુશ્કેલ થઈ જશે અને બધું તેલ તમારું બગડી જશે। માટે એને આ રીતે ફ્રાય કરવા। પહેલાં આપણે જે વસ્તુ ફ્રાય કરી અને એડ કરવાની છે તેને પહેલાં ફ્રાય કરી લઈએ અને બાકીની વસ્તુ લાસ્ટમાં આપણે ચેવડામાં એડ કરીશું। હવે આપણે મમરાને વઘારવાના છે માટે મેં એમાંથી અડધું તેલ કાઢી લીધું છે અને માત્ર 3 ચમચી જેટલું જ તેલ કડાઈમાં રાખ્યું છે। આ તેલ ગરમ જ છે તો હવે એમાં ચપટી હિંગ એડ કરીશું। મેં અહીં મીઠા લીમડાના પાનની સુકવણી કરીને રાખી હતી એ એડ કરી દઈશું। જો તમારી પાસે લીલા પાન હોય તો એ પણ એડ કરી શકો છો। હવે 1 ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું। હવે આ બધી વસ્તુને ચમચીની મદદથી એકવાર ચલાવી લઈશું। હવે એમાં આપણે ચાળીને રાખેલા મમરા એડ કરી દઈશું। જેટલા મમરા કડાઈમાં સમાય અને સારી રીતે મિક્સ કરી શકી એટલા મમરા એડ કરી દઈશું અને એને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું। અહીં ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે। જો તમે ગેસની ફ્લેમ વધારે રાખશો તો મમરા નીચેથી બળી જશે। માટે એકદમ લો ફ્લેમ ઉપર જ મમરાને ચલાવતા જઈ અને મિક્સ કરી લેવાના છે। એકવાર મમરા સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તીખાશ માટે આપણે મરચું પાવડર એડ કરીશું। તમને જેટલું પસંદ હોય અથવા તમારા બાળકો જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચું પાવડર એડ કરી શકો છો। તો હવે આપણા આ મમરા સારી રીતે મિક્સ થઈ ગયા છે તો એને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું
અને આ જ રીતે કડાઈમાં પાછું તેલ એડ કરી અને મમરાનો બીજો બેચ તૈયાર કરી લઈશું. અહીં મમરાને ક્રિસ્પી બનાવવા માટે ચેવડો બનાવવાનો હોય એની 2 કલાક પહેલાં મમરાને તડકામાં રાખી દેવા. એટલે મમરામાં જે કંઈ પણ ભેજનું પ્રમાણ હોય તો તે દૂર થઈ જશે અને તમારો ચેવડો સરસ ક્રિસ્પી બનશે. તો અહીં બધા મમરા મેં વઘારી અને રાખી દીધા છે. તો હવે જે વાસણમાં મમરા રાખ્યા છે એમાં આપણે જે અગાઉ ફ્રાય કરેલા ભૂંગળા, પૌવા અને બી એડ કરી દઈશું. અને પહેલાં આ ફ્રાય કરેલી બધી વસ્તુને વઘારેલા મમરા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ એમાં બીજું નમકીન એડ કરીશું. તો નાના ચમચાની મદદથી બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે એમાં આપણે ઝીણી સેવ એડ કરીશું. આ ઝીણી સેવ ઘરે કેવી રીતે બનાવવી એનો વિડીયો મેં ચેનલમાં અપલોડ કરેલો છે. એની લિંક તમે આ વિડીયોના એન્ડમાં મળી જશે. સાથે જ 1 કપ જેટલી હું ચણાની દાળ એડ કરું છું. આ દાળ રેડીમેડ છે, તમે ચાહો તો એને ઘરે પણ બનાવી શકો છો. અને સાથે 1 કપ જેટલું મિક્સ ચવાણું એડ કરું છું. એ પણ બજારમાં મળતા રેડીમેડ પેકેટવાળું છે. હવે એમાં 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને 1 ચમચી જેટલો વરિયાળીનો પાવડર એડ કરીશું. અને આ બધી વસ્તુને સારી રીતે ફરીથી મિક્સ કરી દઈશું. તો આપણો ગુજરાતી ચેવડો ખાવા માટે રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને 1 લાઇક જરૂરથી આપજો.